નમસ્તે શિક્ષક મિત્રો, ફ્રી આઈસીટી વર્કશોપ ફોર ડિજિટલ એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે। ખૂબ જ આનંદની વાત છે કે શિક્ષકો દ્વારા નિઃશુલ્ક આ પ્રકારનો વર્કશોપનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને જેનો લાભ અત્યાર સુધી 500થી વધુ શિક્ષકોએ મેળવ્યો છે। અમને આશા છે કે આ 500 શિક્ષકોના વર્ગખંડમાં આઈસીટીનો ઉપયોગ બાળકોને શીખવાની પદ્ધતિઓમાં ખૂબ જ સારી રીતે થઈ રહ્યો હશે। આપ સૌ આજ અહીંયા હીરભાઈ સોલંકી, મેહુલભાઈ પ્રજાપતિ, સંદીપભાઈ ચૌધરી અને પિયુષભાઈ પટેલ દ્વારા આયોજિત વર્કશોપમાં ઉપસ્થિત છો અને અમને આશા છે કે આજના વર્કશોપનો સંપૂર્ણ લાભ આપ મેળવશો અને નવી બાબતો શીખી અને તેનો વર્ગખંડમાં ઉપયોગ કરશો। આપ સૌ જાણો છો તેમ ગુજરાત સરકાર દ્વારા પણ ઘણા બધા કાર્યક્રમ આઈસીટીના ઉપયોગ થકી શરૂ કરવામાં આવ્યા છે અને જેના થકી મોટા ભાગના શિક્ષકોને તેની સાથે જોડવામાં આવ્યા છે। સમર્થ ઓનલાઈન કાર્યક્રમ પણ તેનું જ એક ઉદાહરણ છે, જેમાં શિક્ષકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે અને આપ એ પણ જાણો છો કે સોશિયલ મીડિયા પ્લેટફોર્મનો પણ શિક્ષકો શીખવાની પદ્ધતિઓને એકબીજા સાથે શેર કરવા માટે કેટલી સરસ રીતે કરી રહ્યા છે। આપણે અહીં એ ન ભૂલવું જોઈએ કે ટેકનોલોજીનો ઉપયોગ કરવો તેનાથી બાળકો ખુશ થાય અને અભ્યાસની અંદર જોડાતા થાય અને એ જોડાણ છે તે લર્નિંગમાં કન્વર્ટ થાય તે ખૂબ જ મહત્વનું છે અને તે આપ શિક્ષકો જ સુનિશ્ચિત કરી શકો છો। ફક્ત આઈસીટીના ઉપયોગથી બાળકો એન્જોય કરી રહ્યા છે એની જગ્યાએ ઇફેક્ટિવલી શીખી રહ્યા છે તે તરફ આપણે વળવાની જરૂર છે। આજના વર્કશોપમાં આપ ઘણી બધી બાબતો એવી શીખશો કે જે આપને વર્ગખંડની અંદર ઉપયોગી બનશે, જેનાથી આપ શાળા અને સમુદાય સાથે સરળતાથી જોડાઈ શકશો અને અન્ય શિક્ષકો સાથે પણ જોડાઈ શકશો। અમને આશા છે કે આપ આ વર્કશોપમાં સારી બાબતો શીખી અને વર્ગખંડમાં તેનો ઉપયોગ કરશો। આ સાથે જ અમે વર્કશોપનું આયોજન કરનાર 4 શિક્ષકોને ખૂબ જ અભિનંદન પાઠવીએ છીએ અને તેમનું આ કાર્ય ખૂબ જ સરસ ચાલી રહ્યું છે, જેનો સૌને આનંદ છે। આભાર।